છો મિત્રો, આજે આપણે બનાવીશું ઓરેન્જ મોઇટો। ઉનાળો શરૂ થઈ ગયો છે। ગરમીનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે। આવી ગરમીમાં ઠંડક માટે હવે ઘરે જ બનાવો ઓરેન્જ મોઇટો। તો ચાલો શરૂ કરીએ। સૌપ્રથમ આપણે અહીંયા લીંબુના મીડિયમ સાઈઝના ટુકડા, ત્યારબાદ ઓરેન્જના મીડિયમ સાઈઝના ટુકડા, ત્યારબાદ ફુદીનાના પાન તથા ક્રશ કરેલા બરફના ટુકડા, દળેલી ખાંડ તથા મરી પાવડર લઈશું। હવે આપણે એક ગ્લાસમાં સૌપ્રથમ લીંબુના ટુકડા એડ કરીશું, ત્યારબાદ ઓરેન્જના ટુકડા એડ કરીશું, ત્યારબાદ દળેલી ખાંડ એડ કરીશું, પછી તેમાં મરી પાવડર એડ કરીશું। થોડા ફુદીનાના પાન એડ કરીશું। હવે તેને આ રીતે પ્રેસ કરી તેમાંથી રસ કાઢીશું। રસ નીકળે એટલે તેમાં ક્રશ કરેલા બરફના ટુકડા એડ કરીશું, ત્યારબાદ ફરી થોડા ફુદીનાના પાન એડ કરીશું। હવે તેમાં થોડા પ્રમાણમાં ઓરેન્જ જ્યુસ એડ કરીશું, ત્યારબાદ તેમાં ધીરે ધીરે સોડા એડ કરીશું। હવે તેને સરખી રીતે મિક્સ કરી લઈએ। તો તમે જોઈ શકો છો ઓરેન્જ મોઇટો રેડી છે। તો તમને આ ઓરેન્જ મોઇટો રેસીપી કેવી લાગી તે તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, તથા લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં।